રજૂઆત કરવામાં આવી છે। હાલ કોરોના મહામારી ચાલી રહી છે તેવા સમયે સરકાર ગરીબોને મફતમાં અનાજનું વિતરણ કરે છે। સરકારની સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબોને મળવા પાત્ર અનાજ ક્યાંક ને ક્યાંક લુખ્ખા તત્વો દ્વારા સગે વગે કરવામાં આવે છે। સુરતમાં કાર્યરત ચામુંડા ગ્રાહક સુરક્ષા મંડળ શહેરના લોકો આ સેવા બાબતે જાગૃત કરીને લોકોને મળતા અધિકારો વિશે જાગૃત કરે છે। લાજપુર ખાતે મંડળના સભ્યો દ્વારા લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા હતા તે સમયે અસામાજિક તત્વો દ્વારા સભ્યોને માર મારવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી। આ બાબતે મંડળના સભ્યો દ્વારા સચિન પોલીસ અને પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી અને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે માંગ ઉઠી છે। મારું નામ નરેશ બારૈયા, ચામુંડા ગ્રાહક સુરક્ષા મંડળ, સુરત શહેર, સુરત જિલ્લો। રજૂઆત અમારી એવી છે કે આજે સમગ્ર ભારતમાં કોરોના મહામારી ચાલી રહી છે, તેના અનુસંધાને કેન્દ્ર સરકાર મહત્વનો નિર્ણય લઈ રેશન કાર્ડ ધારક પરિવારને વ્યક્તિદીઠ 3.5 કિલો ઘઉં અને 1.5 કિલો ચોખા આપવાનું પરિપત્ર જાહેર કર્યો છે। તે પરિપત્રના અનુસંધાને અમે હરેક વિસ્તારમાં હરેક ગામમાં જઈને લોકોને જાગૃત કરવાનું કાર્ય કરીએ છીએ અને લોકોને કેટલું અનાજ આપે અને ઓછું આપે તો ક્યાં ફરિયાદ કરવી તે લોકોને દ્વારા જાગૃત કરવામાં આવે છે અમારી સંસ્થા દ્વારા। પણ ગઈકાલ 6/10/2020 રોજ 2 કલાકે 84 તાલુકાનું લાજપોર ગામ, ત્યાં મારા મહામંત્રી શ્રી મનીષભાઈ ચોલંકી ત્યાં ગયેલા, ગ્રાહકોને સમજાવતા હતા ત્યાં કોઈ અંકુર મોદીની જે માલિકીની ગાડી એક્ટિવા છે તે કોઈ લઈને અજાણ્યો ઈસમ આવ્યો અને મારા મહામંત્રીને ધમકી આપવામાં આવી કે તારી પાસે કોઈ ઓથોરિટી નથી, તારી તું મામલતદાર નથી, તું DSO નથી, તું આ બાજુ આવો તો નકર તને જાનથી મારી નાખશું, તારી ગાડી પણ તોડી ફોડી નાખશું, એવું મારા મહામંત્રીને કીધું, અમે ત્યાંથી અમને નીકળી ગયા। આ અંગે અમે સચિન પોલીસ સ્ટેશને રજૂઆત કરી છે અને કમિશનર પોલીસને પણ અરજી દેવા આવ્યા છીએ। માગણી એક જ છે કે આવા અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી થાય અને અમારી જેવી સંસ્થાનું કામ થાય ને લોકોના કાર્ય થાય। રાહુલ મકવાણા, GTV News, સુરત।